जय विद्यार्थी मित्रों, आज आप धोरण त्रण में हिंदी विषय में आयुर्वेद में हिंदी व्यंजन गुजराती व्यंजन से जोड़ो। हिंदी व्यंजनों ने साचा गुजराती व्यंजनों साथे जोड़ो। આપણે જો ગયા લેક્ચરમાં જો આ હિન્દી વ્યંજનો છે અને આ બમ્બા છે હિન્દી ગુજરાતી વ્યંજનો, આપણે આ પહેલો બોક્સ કહી લીધો, મેં પહેલા બોક્સમાં તમને કીધું હતું કે આ ફ ફ સે ફળ, તો આ ગુજરાતી વ્યંજનમાં ફ સે ફળ જો આ છે તો આપણે અહીંયા જોઈન કર્યું હતું, અને આ બે બોક્સ છે મેં તમને ગયા લેક્ચરમાં હોમવર્કમાં આપેલો હતો। પછી આજે પાઠ ત્રીજો છે 12 ઘડી, ગુજરાતીમાં 12 અક્ષરી, બરાબર। અને કોને એક કાનો એક માત્ર એટલે ઓ, એટલે આસમાં ઓ ઉચ્ચાર થશે કો। કોને એક કાનો એક માત્ર એટલે કો। પછી કોને એક કાનો બે માત્ર કઉ, લાસમાં જે સ્વરમાં જે સ્વરમાં જે આવે છે ને ઔ, ઔસે ઔરત, એ ઔ નો ઉચ્ચાર થાય છે લાસમાં। ક ને એક કાનો બે માત્ર કઉ, બરાબર, ઔ નો ઉચ્ચાર થાય છે લાસમાં। પછી કોને યા કોને ઉપર એક માં બિંદુ છે એટલે કમ, પછી કહા, બરાબર। પછી ખ, આઈ ના ખા, ખને ખાનો ખા। પછી રસ્વ ખી, પછી દીર્ઘ ખી, બંને ઉચ્ચાર ખી ખી થાય। પછી ખુ ખુ, ખે ખઈ, ખો ખઉ, ખમ ખા। પછી ગ, ગસે ગમલા, ગા ગી ગી, બંને ઉચ્ચાર સેમ છે ગી ગી, ઘે ઘને બે માત્ર ઘઈ, ઘને એક કાનો એક માત્ર ઘો, ઘને એક કાનો બે માત્ર ઘઉ, ઘમ ઘા। નેક્સ્ટ ચ સે ચમચ, ચને કાનો ચા, પછી ચી ચી, ચુ ચુ, ચે ચઈ, ચો ચૌ, ચમ ચહ, બરાબર। પછી છ, છ છા, છી છી, આ છી આપણ છી, બેનો ચા સેમ છે છી છી। પછી છુ છુ, છે છને માત્ર છે, છને બે માત્ર છઈ, છને એક કાનો એક માત્ર છો, છને એક કાનો બે માત્ર છઉ, છમ છા। આ રીતના ક થી લઈને છ સુધી, ક થી લઈને છ સુધી જે 12 કડી છે તમારા જે તમારી જે હિન્દીની જે આઈબુક છે ને એમાં, સોરી આઈબુક નહીં નોટબુક છે, એમાં ન પણ પર હાસેમાં લખવાનું પાઠ થી જો 12 ખડી, ગુજરાતીમાં જો 12 અક્ષરી, બરાબર। પછી જે બે પેજ હોય છે એમાં એક પેજમાં જો 1 2 3 4 5 6 7 8 9 10 11 12, તો એક પેજમાં 6 ખાના પાડવાના અને બીજા પેજમાં 6 ખાના પાડવાના,
અને આ જે છે ક કા કી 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 આ કહા સુધી લખવાનું છે કચ રહીને 6 સુધી બરાબર આ આટલા સુધી 6 સુધી લખવાનું છે આ તમારો હોમવર્ક જે તમારી પાઠ્યપુસ્તકમાં લખવાનું છે હિન્દીની જે પાઠ્યપુસ્તક છે એમાં નવા પાના પર લખવાનું રહેશે થેન્ક યુ